रघुनाथान्वितान् श्रीविशाखावितांश्च। हे कृष्ण करुणा सिन्धु दीनबन्धु जगत्पते गोपेश गोपिका कान्त राधा कान्त नमोस्तुते। तप्त कांचन गौरांगी श्रीराधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्येव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर शिवासादि गौर भक्त वृंद। नमो ओम विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामी इति नामिने। नमस्ते सारस्वती देवी गौरवाणी प्रचारिणी निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणी। हे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे। हरे कृष्ण प्रभु जी दंडवत प्रणाम। हरे कृष्ण अष्टा माताजी, धन्यवाद अष्टा माताजी। हरे कृष्ण सर्वेने श्रील प्रभुपाद की जय। श्री राधा गोविंद ने प्रणाम। ओके, तो आज આપણે શ્રીમદ ભગવદ ગીતાનો 15મા અધ્યાયનો સેકન્ડ પાર્ટ લેશું। ગઈકાલે આપણે 1 થી 11 શ્લોક કવર કરેલા હતા। આજે બાકીના જે 9 શ્લોક છે આપણે આજે કવર કરશું। આના સંદર્ભમાં એક આપના તરફથી સલાહ સૂચન જોતું હતું। આપણે આવતીકાલે આજે 15મો અધ્યાય કમ્પ્લીટ થશે તો આવતીકાલથી આપણે 16મો અધ્યાય લેશું। અને 16 જેમ પ્રમાણે 2 ભાગમાં આપણે વિભાજિત કરીએ છીએ, એટલે કે 2 દિવસમાં લઈએ છીએ એક અધ્યાય। તો કાલે અને પરમ દિવસે એટલે કે રવિવારે અને સોમવારે એ પ્રમાણે ઇન્ડિયા સ્ટાન્ડર્ડ ટાઈમ પ્રમાણે આવશે। તો સોમવારે આપણે દિવાળી છે, સોરી હોળી છે, દિવાળી શું હોળી છે આપણે। તો સોમવારનો દિવસ આપણે કદાચ બ્રેક રાખવો પડે। તો આપ શું ચાહો છો કે કાલે આપણે જરાક અડધું કલાક વહેલું શરૂ કરી અને 16મા અધ્યાયમાં બહુ નાના છે, ફક્ત 24 શ્લોક જ છે આપણે, તો આપણે અડધી કલાક વહેલું શરૂ કરીને ગઈકાલે આપણે આવતીકાલે આપણે કવર કરી લઈએ, કમ્પ્લીટ કરી લઈએ અને પછી સીધું પરમ દિવસથી આપણે 17મો અધ્યાય શરૂ કરીએ। તો શું લાગે છે આપની પ્રમાણે આપણે આગળ વધીએ? આપની સલાહ સૂચન જોઈએ તમને જે કન્વીનિયન્ટ હોય। ચાલશે ને આપણી પ્રમાણે? ઓકે ઓકે, તો પછી કાલે આપણે થોડુંક અડધી કલાક વહેલા જોડાઈ જશું, કારણ કે આજે જેમ આપણે બ્રિજ ક્લાસ છે એમ આવતીકાલે પણ આપણે બ્રિજ ક્લાસ હશે। તો આપણે પાછળનો સમય તો આપણે યુઝ નહીં કરી શકીએ, પણ પહેલા આપણે જો અડધી કલાક વહેલા જોડાઈ જશું તો આપણે એ સમય આપણે યુઝ કરીને આપણે આવતીકાલે 16મો અધ્યાય કમ્પ્લીટ કરી લેશું। 24 શ્લોક આપણે ડેફિનેટલી બધા શ્લોક આપણે કવર કરશું। શ્લોકમાં કોઈ આપણે મિસ આઉટ નહીં કરીએ, આપણે સ્કીપ નહીં કરીએ, અને જેટલું થાય એટલું આપણે ડિટેલમાં જ આપણે લેવાની કોશિશ કરશું। કારણ કે આમ જોવા જઈએ ને તો 16મો અધ્યાય પણ બહુ સહેલો છે, કારણ કે પહેલો બીજો ત્રીજો શ્લોકમાં ભગવાન આપણને દૈવી ગુણો 26 દૈવી ગુણો બતાવે છે। એ જ આપણા માટે બહુ મહત્વનું છે સમજવાનું। બાકી બધું જે ભગવાન આપણને છે ને 20મા શ્લોક સુધી વર્ણન જે કરે છે અસુરોની મનોવૃત્તિ ને બધું આપણા માટે જાણવું જરૂરી છે, કારણ કે આપણે આ કળિયુગમાં બધા એવા અસુરોને આપણને ભેટો થાય છે। પણ ડેફિનેટલી આપણે એ અસુરો ગુણોથી આપણે હવે થોડા ઉપર ઉઠી ગયા છે અને ઉપર ઉઠવાની પણ આપણે કોશિશ કરી રહ્યા છીએ, અને આપણું વધારે ફોકસ અને કન્સન્ટ્રેશન આપણે દૈવી ગુણ પ્રત્યે આપણે આગળ વધારવાનું હોવું જોઈએ। તો આપણે દૈવી ગુણો સરસ રીતે કવર કરશું અને એ રીતે આપણે 24 શ્લોક આપણે આવતીકાલે અડધી કલાક વહેલા જોડાઈ જશું અને એ રીતે 16મો અધ્યાય આપણે કવર કરશું। પછી પરમ દિવસે આપણે બ્રેક રહેશું, એટલે કે હોળીના દિવસે આપણે બ્રેક હશે, એટલે આમ જો તો ધૂળેટી હશે એ દિવસે, સોમવારે ધૂળેટી છે આપણે, અને પછી આપણે મંગળવારે ફરીથી પાછો 17મો અધ્યાય જોડાઈ જશું। તો બધા લોકોને વિનંતી કે આ પ્રમાણે કાલે અડધી કલાક વહેલા જોડાઈ જશો। કીર્તિમાં પ્રભુજી અને માંગી માતાજી જે પણ બંને આપણે વોટ્સએપ ગ્રુપમાં જે એડમિન તરીકેની સેવા બજાવી રહ્યા છે એ પણ એ પ્રમાણે ગ્રુપમાં અપડેટ મોકલી દેશે, અને આ બધા પણ ભૂલ કર્યા વગર અડધી કલાક વહેલા જોડાવાની કોશિશ કરજો। અને ફરીથી પાછું પરમ દિવસે આપણે બ્રેક રહેશે અને એના પછીના દિવસે ભૂલી નહીં જતા 17મો અધ્યાયથી આપણે કન્ટિન્યુ કરશું। એમ લાગે કે ભાઈ ચાલો હોળી થઈ ગઈ, બધું પૂરું થઈ ગયું, એવું નથી, આપણે હજી 2 અધ્યાય આપણે બાકી છે। તો ધન્યવાદ આપ સૌના સહયોગ બદલ। અને આ રીતે આજે આપણે 9 શ્લોક આપણે જે 15 અધ્યાયના બાકી છે પુરુષોત્તમ યોગના આપણે કવર કરશું આજે। અને જે પ્રમાણે વિદિત કર્યું એ પ્રમાણે આજે પણ આપણે બ્રિજ ક્લાસ છે, તો કદાચ હોઈ શકે પ્રશ્નોત્તરીને આજે આપણે મુલતવી રાખશું, અને પછી આપણે જ્યારે 17મો અધ્યાય આપણે મંગળવારે જોડાશું ને ત્યારે આપણે પ્રશ્નોત્તરીને બધું લઈ લેશું, કારણ કે કાલે પણ આપણે હોઈ શકે પ્રશ્નોત્તરી મુલતવી રાખવી પડશે, કારણ કે કાલે પણ બ્રિજ ક્લાસ છે આપણો અને બધા શ્લોક કવર કરવાના છે,
અને એના માટે આપણે અડધી કલાક વહેલા જોડાઈ જશું. હરે કૃષ્ણ ઓકે, પ્રભુજી. આજે જય માતાજી. શનિવાર છે અને ભક્તિ સદાચારના વર્ગો છે, તો હમણાં આમાં પણ હું લિંક મૂકી દઈશ અને ગ્રુપમાં મૂકી દઈશ. એટલે જેને જોડાવું હોય, જેટલા અત્યારે હાજર છે બધા સાંજે 6 વાગે જોડાવાનું છે. હા, બહુ સરસ. ચાલો, હા માતાજી. ભક્તિ સદાચાર ક્લાસ પણ છે સાંજના આજે, બરોબર. અને ભક્તિ સદાચાર ક્લાસમાં અત્યારે દશાવતાર ચાલે છે અને દશાવતારમાં આપણે રામ અવતાર શરૂ થઈ ગયો છે ગયા અઠવાડિયાથી. આપણે 9મા સ્કંદમાં જેમ 10મા અને 11મા અધ્યાયમાં રામ અવતારની કથા આપણે આવેલી છે. તો 10મો અધ્યાય આપણે શરૂ કર્યો, તેના લગભગ 30 શ્લોક કવર કર્યા હતા આપણે, અને બાકીના 25 શ્લોક આપણે આ શનિવારે આપણે આજે સાંજના કવર કરશું. ધન્યવાદ માંગી માતાજી, યાદ દેવડાવવા બદલ અને સેવા બદલ. ઓકે, તો હવે આપણે જોઈએ 12 થી 15મા શ્લોકમાં ભગવાન આપણને બતાવે છે કે કૃષ્ણનું પાલન કરતા તરીકે સ્થાન. કેવી રીતે ભગવાન આ સૃષ્ટિમાં તો રહેલા જ છે, પણ આપણા શરીરની અંદર પણ ભગવાન શ્રી કૃષ્ણ રહીને આપણને કેવી રીતે અલગ અલગ ચીજોમાં આપણને મદદ કરે છે, કેવી રીતે આપણા કહીને કે બધી ચીજોમાં આપણી જેટલી હ્યુમન સિસ્ટમ છે ને, 5 અગત્યની આપણી સિસ્ટમ હોય છે સાયન્સ તરીકે જાણીએ તો. 5 સિસ્ટમમાં ભગવાનનો આપણને હાથ છે, સહકાર છે, અને ભગવાન આપણને મદદ કરે છે. એના વગર આપણે જીવન, આપણું શરીર પણ આપણે ચલાવી ન શકીએ. હું 25 પછી નહીં જોઈન કરી શકું કેમ કે વૃંદાવન યાત્રામાં જાઉં છું. ઓકે માતાજી, આપની પણ કીર્તિમાં પ્રભુજીની જેમ આપની પણ યાત્રા ખૂબ સફળ થાય, સરસ રીતે આપ બી દર્શન કરો એવી શુભેચ્છા, અને અમારા વતી બી દર્શન કરજો એવી આપને વિનંતી. ચાલો, તો 12મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને જણાવે છે કે સૂર્યનું તેજ કે જે આ સમગ્ર જગતના અંધકારને દૂર કરે છે. આપણે આના વિશે આગળના શ્લોકોમાં, આગળના અધ્યાયમાં પણ ડિસ્કસ કરી ગયા છે કે આપણે આ જગતમાં જે રહીએ છીએ એમાં આપણને કેવળ જો એકમાત્ર સોર્સ ઓફ એનર્જી હોય તો એ શેના તરફથી છે, તો કે સૂર્ય તરફથી. સૂર્ય સિવાય આપણને બીજા કોઈ સોર્સ ઓફ એનર્જી બીજો છે નહીં. એકમાત્ર સોર્સ ઓફ એનર્જી અથવા જેનાથી આપણને પ્રકાશ મળે છે, ઉષ્ણતા મળે છે, ગરમી મળે છે, ઉજાસ મળે છે, બધું આપણને સૂર્ય થકી જ મળે છે. અને જે કંઈ પણ બધી એનર્જીઓ હોય છે એ સોલાર એનર્જીમાંથી જ આપણે કન્વર્ટ થઈને પ્રાપ્ત થાય છે. તો એ પણ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે મારા તે મારામાંથી આવે છે. એટલે કે ભગવાને જેમ આપણને આગલા અધ્યાય અને આગલા શ્લોકમાં બતાવ્યું કે સૂર્યનું સ્ત્રોત પણ હું જ છું, અને ચંદ્રનું તેજ તથા અગ્નિમાનું તેજ પણ મારામાંથી જ આવે છે. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ આપણને એ પણ બતાવે છે કે અગ્નિ આપણે, જે આપણે કહીએ ને કે કોઈ પણ અગ્નિ આપણે પ્રગટાવીએ, આપણે ભલે નાની દિવાસળીની અગ્નિ હોય કે મોટી પ્રજ્વલિત અગ્નિ હોય, એની 2 ખાસિયત હોય. કઈ 2 ખાસિયત હોય અગ્નિની? કોણ કહેશે? દઝાડવું અને પ્રકાશ આપવો, ગરમી આપવી. બરાબર. દજાડવું અથવા તો ઉષ્ણતા, ગરમી, અને બીજું પ્રકાશ આપવું અથવા તો અજવાળું આપવું. તો ડેફિનેટલી આપણે કોઈ પણ અગ્નિ જે પ્રગટાવીએ છીએ આ 2 ગુણો એમાં રહેલા હોય છે. હવે તમે મને કહો, અગ્નિ જે આપણે પ્રગટાવીએ છીએ એમાં 2 ગુણો જે રહેલા છે એમાંથી કોઈ ગુણ કોઈ કાઢી શકે એકમાંથી? કે ચાલો એક ગુણ મારે નથી જોતો, એક ગુણ જોવે છે. જેમ કે હમણાં આપણે ગરમી આવશે તો ગરમીમાં આપણે અગ્નિની ઉષ્ણતા આપણને ન ગમે, પણ અજવાળું આપણને ગમે. તો આપણે કહી શકીએ કે ભાઈ સાંજના ભાગમાં મને અગ્નિ મને ગમે છે, અજવાળું મને ગમે છે, પણ એની ઉષ્ણતા મને નથી ગમતી. એવી જ રીતે ઠંડીમાં પણ આપણે ઠંડીમાંથી બચવા માટે અગ્નિ પ્રગટાવીએ છીએ તો આપણને એની ઉષ્ણતા ગમે છે, આપણને ત્યારે અજવાળું ઓછું ગમે. આપણે કહીએ કે ના ભાઈ મને અજવાળું નથી જોતું, મને અગ્નિની ઉષ્ણતા જોવે છે. આ કોઈ એમાંથી બાદ કરી શકતું નથી, અથવા તો કોઈમાં વધારી કે ઘટાડું પણ કોઈ કઈ કરી શકતું નથી. આના સંદર્ભમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને એ જ કહે છે કે અગ્નિનું તેજ પણ મારામાંથી જ ઉત્પન્ન થાય છે. હવે જેમ ગઈકાલે આપણે એક શ્લોક કવર કર્યો હતો ને કે ભગવાનના ધામમાં નથી અગ્નિ, નથી સૂર્ય, નથી ચંદ્ર, કે નથી અગ્નિ, કે નથી વીજળી. તો એ જ આપણને ભગવાન શ્રી કૃષ્ણ સ્પષ્ટ કરીને બતાવે છે એ બધાનો સ્ત્રોત જ પોતે છે. તો પછી એને હવે બહારના એજન્ટની શેની જરૂર? સૂર્યનો પ્રકાશ જો ભગવાન પોતે હોય, ચંદ્રનું તેજ જો ભગવાન શ્રી કૃષ્ણ પોતે હોય, અગ્નિની ઉષ્ણતા પોતે હોય, તો પછી એના બહારના એજન્ટોની આપણને કઈ જરૂર રહેતી નથી. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ બધાનો સ્ત્રોત તરીકે ત્યાં રહેલા હોય ભગવાનના ધામમાં. આવી રીતે એને કોઈની જરૂર નથી. આપણે અહીંયા અંધકારમય જગતમાં રહીએ છીએ, આપણને સૂર્યના પ્રકાશની જરૂર પડે છે. સૂર્ય ઉગે તો જ આપણું અજવાળું થાય છે, અને સૂર્ય આથમી જાય છે તો આપણે અંધારું થઈ જાય છે. એટલે કે આ રીતે ભગવાન આપણને બતાવે છે કે બધી ચીજોના પોતે સ્ત્રોત છે, અને બધી ચીજો એમનામાંથી જ ઉદ્ભવેલી છે.
હવે ભગવાન આપણને બતાવે છે કે ભાઈ આપણા શરીરમાં પણ ભગવાનની વાસ જે આપણે રહેલો છે, હૃદયમાં વાસ રહેલો છે, અને બાકી બધી જે આપણી સિસ્ટમ જે છે એમાં પણ આપણને કેવો સહયોગ આપે છે, કેવી રીતે મદદરૂપ આપે છે કે જેથી કરીને આપણું શરીર સરસ રીતે આપણે ચલાવી શકીએ છીએ. આપણી હ્યુમન બાયોલોજીકલ સિસ્ટમના હિસાબે જુઓ તો 5 અગત્યની સિસ્ટમ કહેવાય છે. કઈ 5 અગત્યની સિસ્ટમ છે, કોઈ કહેશે મને? નાનપણમાં બધું ભણીએ. હા, નર્વસ સિસ્ટમ, રેસ્પિરેટરી નર્વસ. સિસ્ટમ, ડાયજેસ્ટિવ સિસ્ટમ, એક્સક્રેટરી સિસ્ટમ અને પછી એક ભૂલાય છે. ઓકે. નર્વસ સિસ્ટમ, રેસ્પિરેટરી, ડાયજેસ્ટિવ, એક્સક્રેશન અને હજી એક સ્કેલેટલ સિસ્ટમ. ના માતાજી. સ્કેલેટલ સિસ્ટમ. હા, ના સ્કેલેટન સિસ્ટમ નહીં, એ અગત્યની સિસ્ટમ એટલી નથી. 5 વાઇટલ સિસ્ટમ કહેવાય છે આપણે. આપણે 4 એકદમ બરોબર કીધી, એક ભૂલી ગયા આપણે. કોણ કહેશે? કીર્તિવાન પ્રભુજી અથવા તો બીજા કોઈ? જિજ્ઞા માતાજી. ચેતાતંત્ર, પાચન તંત્ર, શ્વસન તંત્ર, પછી ઉત્સર્જન તંત્ર અને આપણે 4 નું એકદમ ગુજરાતીમાં ટ્રાન્સલેશન બરોબર કર્યું, પણ એ પણ જ અગત્યની સિસ્ટમ આપ બી ભૂલી રહ્યા છો. શ્વસન તંત્ર, એ આપણે હરે કૃષ્ણ પ્રભુજી, સેન્સિટિવ. ઉત્સર્જન, અભિસરણ તંત્ર, અભિસરણ, રુધિરાભિસરણ તંત્ર, બરાબર. પ્રજનન તંત્ર, પ્રજનન, એ તો રિપ્રોડક્ટિવ સિસ્ટમ થઈ ગઈ, બરોબર. ઓકે. ના, આજે એક ઇમ્પોર્ટન્ટ અગત્યની સિસ્ટમ છે આપણે. હરે કૃષ્ણ પ્રભુજી, સેન્સિટિવ, સ્પેશિયલ. એ નર્વસ સિસ્ટમ માં આવી ગઈ. મસ્ક્યુલર સિસ્ટમ બાકી રહી ગઈ પ્રભુજી. બહુ જ અગત્યની ચીજ છે. આપણું હાર્ટ જે છે, હૃદય છે, એ સિસ્ટમમાં એનો પાર્ટ ભજવે છે, અને હૃદયમાં ભગવાન રહેલા છે. રુધિરાભિસરણ તંત્ર કહેવાય ને એને. સર્ક્યુલેશન સિસ્ટમ. હા, એ રુધિરાભિસરણ. ઓકે. ડેફિનેટલી 5 ઇમ્પોર્ટન્ટ અગત્યની સિસ્ટમ જો આપણે કહીએ તો ભાઈ ઉપરથી જો શરૂઆત કરીએ તો હેડ જે આપણે નર્વસ સિસ્ટમ, પછી નાકમાંથી આપણી રેસ્પિરેટરી સિસ્ટમ આવે, પછી આપણે હૃદયમાં જઈએ તો સર્ક્યુલેશન સિસ્ટમ આવે, પછી પેટમાં આપણે જઈએ તો આપણી ડાયજેસ્ટિવ સિસ્ટમ આવે, અને પછી નીચેના ભાગમાં આપણા ગુપ્તાંગમાં જઈએ એટલે આપણી રિપ્રોડક્ટિવ સિસ્ટમ અને એક્સક્રીટરી સિસ્ટમ બંને આવી ગઈ એમાં. તો આ રીતે 5 અગત્યની સિસ્ટમ જે છે, આ 5 સિસ્ટમમાં તમે જોજો ભગવાન આપણને આ અધ્યાયમાં બતાવે છે કે ભગવાન આપણને સહભાગી થાય છે, તો આ બધી 5 સિસ્ટમ પણ આપણી ચાલે છે. એના સંદર્ભમાં સૌથી પહેલા ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે, જો ઉપરથી શરૂઆત કરો. સૌથી પહેલા માથું આવ્યું, માથામાં મગજ હોય, બુદ્ધિ હોય એટલે નર્વસ સિસ્ટમ. પછી જરાક નીચે આવો, નાસિકા ઉપર આવો, તમે શ્વાસ લ્યો છો, શેનાથી? નાકથી શ્વાસ લ્યો છો એટલે તમારી રેસ્પિરેટરી સિસ્ટમ આવી. પછી જરાક નીચે આવો એટલે તમારું હૃદયમાં એટલે કે બ્લડ સર્ક્યુલેશન સિસ્ટમ. પછી હજી જરા નીચે આવો એટલે કે પેટ ઉપર આવો તો તમારું થયું આપણે ડાયજેસ્ટિવ સિસ્ટમ. અને હજી જરા નીચે જાઓ, ગુપ્તાંગ ઉપર આવો તો આપણે આવ્યું રિપ્રોડક્ટિવ સિસ્ટમ અને એક્સક્રીટરી સિસ્ટમ. આનું પ્રોપર ગુજરાતી મને નથી આવડતું, જે પ્રમાણે કીર્તિમાં પ્રભુજી કીધું એકદમ પરફેક્ટ ગુજરાતી. હા, હરે કૃષ્ણ પ્રભુજી, છેલ્લી રિપ્રોડક્શન સિસ્ટમ એટલે કે ઉત્સર્જન તંત્ર અને એક્સક્રીટરી સિસ્ટમ એટલે કે જેનાથી આપણે મળમૂત્ર ત્યાગ કરીએ. ઉત્સર્જન અને પ્રજનન. હા, બરાબર. અને પેલું રુધિરાભિસરણ નું છે, ટ્રાન્સપોર્ટેશન, બ્લડ ટ્રાન્સપોર્ટેશન, સર્ક્યુલેશન સિસ્ટમ, બરોબર. ઓકે, ચાલો. તો ડેફિનેટલી આ બધી સિસ્ટમમાં છે ને ભગવાન આપણને મદદ કરે છે, અને એ આપણને 2 થી 3 શ્લોકમાં ભગવાન આખું આ ચીજ આપણને સમજાવી દેશે. બાકી આ બધી સિસ્ટમ સમજવા માટે આપણે બાયોલોજી સબ્જેક્ટમાં ચેપ્ટરો ભણીએ છીએ, પણ આપણે જે મેઇન અગત્યની છે આખી બધી કેટલી બધી ડિટેલમાં સિસ્ટમ ભણીએ છીએ. આર્ટરી, વેન, નર્વસ સિસ્ટમમાં ન્યુરોન, પછી આપણે શું છે ડેન્ડ્રાઇટ્સ ને કેટલું બધું ચીજ આવે છે એમાં ભણવાની આપણે. અને નાસિકાના સંદર્ભમાં કેટલા બધા નોસ્ટ્રિલ્સ છે, આ છે, બધું કેટલું બધું ડિટેલમાં આપણને સમજાય છે, પણ જે મેઇન અગત્યની ચીજ છે એ તો આપણને ક્યાંય ભણાવતા નથી. હવે જોઈએ આપણે ભગવાન આપણને 13મા શ્લોકમાં કહે છે, હું દરેક ગ્રહમાં પ્રવેશ કરું છું, એટલે કે
દરેક બ્રહ્માંડમાં આવા ઘણા બધા અસંખ્ય બ્રહ્માંડો છે અને દરેક બ્રહ્માંડમાં અસંખ્ય ગ્રહો છે અને ભગવાન શ્રી કૃષ્ણ દરેકે દરેક ગ્રહમાં પ્રવેશે છે. જે આપણે જાણ્યું હતું કે ભગવાન ગર્ભોદક્ષાય વિષ્ણુ તરીકે દરેક ગ્રહમાં પ્રવેશ કરે છે. પછી કે છે અને મારી શક્તિથી તેઓ પોતાની ભ્રમણ કક્ષામાં રહે છે. તેઓ એટલે કોણ? તો કે આ બધા ગ્રહો જે છે એ ભગવાનની શક્તિ, આ ભગવાનની અંતરંગ શક્તિ છે. અંતરંગ શક્તિનો એક ભાગ છે. આપણે જે પ્રમાણે 3 ભાગમાં આપણે વિભાજિત કરેલી છે ભગવાનની શક્તિ, તો અંતરંગ શક્તિ દ્વારા ભગવાન આ બધા ગ્રહોને પોતાની ભ્રમણ કક્ષામાં રાખે છે. એટલે કે આ બધા ગ્રહો આપણે જોઈએ છે કે હવામાં તરતા આપણને દેખાતો તો નથી, પણ આપણે જાણીએ છીએ કે ભાઈ આકાશમાં બધા ગોળાના રૂપમાં પોતે તરતા હોય છે. એટલે કે સાથે સાથે પોતાની ભ્રમણ કક્ષામાં પણ રહેલા હોય છે, અથવા તો એની ધરી ઉપર પોતે ભ્રમણ બી કરી રહ્યા હોય છે. જેમ કે આપણે પૃથ્વીના સંદર્ભમાં આપણે જાણીએ છીએ પોતાની એક ધરી છે, એના ઉપર કન્ટિન્યુઅસલી ગોળ ગોળ ફરે છે અને સાથે એને આપણે કહેવાય છે રોટેશન મુવમેન્ટ. અને સાથે સાથે એ સૂર્યનું પણ પરિભ્રમણ કરે છે. એટલે કે 2 ટાઈપની મુવમેન્ટ એની એક સાથે ચાલે છે અને બીજી ટાઈપની મુવમેન્ટને આપણે રિવોલ્યુશન તરીકે જાણીએ છીએ. તો આમાં જે ભગવાન શ્રી કૃષ્ણ જે બતાવે છે કે પોતાની શક્તિ દ્વારા જ કન્ટિન્યુઅસલી, જેમ આપણે પૃથ્વીની જે ગતિ છે એક જ સ્પીડમાં એક જ ધરી ઉપર કન્ટિન્યુઅસલી ચાલે છે. ગમે તેટલું માની લો ભૂકંપ આવે કે ગમે તેટલા મોટા વાવાઝોડા આવે કે ગમે તેટલું સુનામી આવે, એની ગતિમાં ક્યાંય આપણે ફરક પડતો નથી. આપણે જો કહીએ ને કે 1.5 થી 1 કિલોમીટર જો પૃથ્વીની ગતિમાં ફરક થાય ને, આખો મોટો ભૂચાલ થઈ જાય. અથવા તો જરાક એની ધરી ઉપરથી પણ 0.5 ડિગ્રી ડાબી કે જમણી કે ઉત્તર દક્ષિણ તરફ જો પૃથ્વી ફરવા લાગે તો પણ બહુ મોટો આપણે ભૂચાલ થઈ જાય આપણે. અને સાથે સાથે આવી રીતે કન્ટિન્યુઅસલી અનાદિકાળથી આપણે પૃથ્વીને ભ્રમણ કક્ષામાં રહી છે. એને ક્યારે આરામ નથી જોતો. આપણે જેમ ક્યારે ઘણા થાકી ગયા, આપણે કહે ને કે બહુ થાકી ગયો, આજે થોડો રિલેક્સ કરી લો, આજે ચાલો ઓફિસમાં સિક કોલ મારી લો, આજે જવાની જરૂર નથી, આજે થોડો ઘરે રેસ્ટ કરી લો. તો પૃથ્વી તો ક્યારે આવું નથી વિચારતી. આજે માની લો પૃથ્વી ક્યારેક એવું વિચારી લે કે મને 1 મિનિટનો પણ આરામ આપો ને તમે, તો શું થાય બોલો? આપણે તો 1 મિનિટ પણ જો પૃથ્વી ફરવાનું ભૂકી જાય આપણી હાલત શું થાય તમે વિચારી શકો છો. તો આ રીતે કન્ટિન્યુઅસલી સતત અને એક જ ધરી ઉપર અને એક જ સ્પીડ ઉપર કોન્સ્ટન્ટ સ્પીડ, કોન્સ્ટન્ટ ડાયરેક્શન, કન્ટિન્યુઅસ જે ભ્રમણ કક્ષામાં કોણ રાખી રહ્યું છે? તો ભગવાન શ્રી કૃષ્ણ આપણને જ બતાવે છે કે મારી શક્તિ દ્વારા છે. પછી કે છે ચંદ્ર થઈને હું સઘળી વનસ્પતિઓને જીવન રસ પ્રદાન કરું છું. આમાં વનસ્પતિઓના સંદર્ભમાં ખાલી એવું નહીં કે આપણે શાકભાજી આવ્યા, પણ બધા ફળો આવી ગયા, ઇવન બધા ફૂલો બી આવી ગયા આપણે કહી શકીએ. આ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે મારી શક્તિ દ્વારા બધું જીવન રસ પ્રદાન થાય છે. આપણે એક નાનકડો દાખલો લઈએ. હમણાં જેમ કે આપણે ઉનાળો આવશે, ઉનાળામાં આપણને સૌથી વધારે પ્રિય ફ્રૂટ આપણને કયું ગમે? બધાના મોઢામાં પાણી આવવા જોઈએ. કેરી. કેરી બરોબર. અને કઈ કેરી? આપણે ગુજરાતમાં અત્યારે કઈ કેરી ફેમસ છે? કેસર કેરી. અને પછી હાફૂસ કેરી ને બધું બહુ ફેમસ છે ને આપણને બધા મોઢામાં પાણી આવતા હશે અત્યારે. તો ડેફિનેટલી આજે જેમ કે કેરીનો પણ આપણે દાખલો લઈએ, આપણા ભારત દેશમાં કેટલી પ્રકારની કેરી હોય છે બોલો. દરેકે દરેક રાજ્યમાં છે ને એક એક કેરીની એક એક ખાસિયત હોય છે. અને તમે બધા રાજ્યમાંથી એક એક કેરીના સેમ્પલ તમે લો તો આપણને શું છે, બધી કેરીનો તમે જોજો શેપ અલગ હોય, ઉપરથી કલર અલગ હોય. ક્યારેક ઉપરની છાલમાં પણ આપણને 2-3 કલર દેખાય. ઉપરથી આપણને લાલ જેવો કલર દેખાય, વચ્ચે પીળો જેવો કલર દેખાય, નીચે એકદમ ગ્રીન કલર દેખાય. પછી આપણે જ્યારે સુધારીએ ત્યારે એની અંદર પણ શું છે, અલગ અલગ પ્રકારના આપણે કલર હોય. ઘણાનો યલોઇશ કલર હોય, ઘણાનો કેસરી કલર હોય, ઘણાનો થોડો લાલાશ પડતો કલર હોય, ઘણાનો એકદમ લાઇટ યલો કલર હોય. આવા કેટલા ટાઈપના બધા અલગ અલગ રંગ આપણને દેખાય. અને હજી હવે જ્યારે આપણે એને પોતે ખાઈએ ત્યારે આપણને બધામાંથી અલગ અલગ સ્વાદ આવે. તો તમે વિચારો આ બધું ક્યાંથી થાય છે? તો ભગવાન આપણને એ જ કહે છે કે બધી વનસ્પતિને જીવન રસ પ્રદાન કરું છું. હજી એક બીજો આપણે દાખલો લઈએ કે જેમ કે આપણે માની લો નાળિયેરનું ઝાડ હોય, એટલે કે સાગર એટલે કે સમુદ્રના કિનારે નોર્મલી આપણને નાળિયેરના ઝાડ ને બધું મળે. તો સાગરનું પાણી કેટલું ખારું હોય, અને એના થોડા ડિસ્ટન્સમાં તમે જ્યારે નાળિયેરનું ઝાડ જુઓ, જે એક મોટું આખું લાંબુ થડ હોય અને ઉપરમાં થોડાક પાંદડા હોય અને એમાં નાળિયેર લટકતું હોય આપણે, તો એટલે ઊંચે નાળિયેર કોણ એમાં મીઠું પાણી નાખવા ગયું બોલો? આ બધું શું છે એકચ્યુઅલી? ભગવાનની શક્તિ છે ને, ભગવાન દ્વારા જ આ બધું થાય છે ને. આમ જોઈએ તો આપણે નહીં તો એટલું મોટું લાંબુ જો નાળિયેર હોય, ઝાડ હોય, એને શું કામ એટલું ઊંચે તો એનું થડ થવું પડે અને એટલે ઉપરમાં આપણને નાળિયેર લટકતા હોય? એ નીચે બી તો થઈ શકે, નીચે બી તો લટકી શકે. પણ આ બધી ભગવાનની લીલા છે. ભગવાનની બધી શક્તિ દ્વારા આ બધી ચીજો આપણને થાય છે.
કે છે કે હું સઘળી વનસ્પતિઓને જીવન રસ પ્રદાન કરું છું. હવે ભગવાન આપણને 14મા શ્લોકથી જે આપણે 5 અગત્યની આપણી જે સિસ્ટમ જાણ્યા એના સંદર્ભમાં આપણને બતાવે છે. પહેલા શું કહે છે, હું જીવ માત્રના શરીરમાં જઠરાગ્નિ એટલે કે વૈશ્વનાર છું. આપણી જઠરાગ્નિ એટલે કે જેને આપણે સ્મોલ ઇન્ટેસ્ટાઇન તરીકે કહીએ છીએ, એમાં એક અગ્નિ પ્રજ્વલિત હોય છે. અને સાયન્સના હિસાબે શું છે, એ એક જાતનું એસિડ છે. કયું એસિડ છે? તો કે હાઇડ્રોક્લોરિક એસિડ છે. અને હાઇડ્રોક્લોરિક એસિડ છે એકદમ માઇલ્ડ એસિડ છે. 3 પ્રકારના એસિડ સાયન્સ લોકો કહે છે કે ભાઈ બહુ સારા હોય છે: હાઇડ્રોક્લોરિક એસિડ, સલ્ફરિક એસિડ અને નાઇટ્રિક એસિડ. સૌથી એકદમ હલકામાં હલકું જો એસિડ હોય ને, કે જેની જ્વલનશીલ પ્રક્રિયા બહુ ઓછી હોય, ઓછા માત્રામાં હાઇડ્રોક્લોરિક હોય, વચ્ચેના ભાગમાં સલ્ફરિક આવે અને એકદમ ઊંચા માત્રામાં આપણે નાઇટ્રિક એસિડ હોય છે. બહુ પાવરફુલ એસિડ હોય છે. તો ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે કે શરીરમાં જઠરાગ્નિ કે વૈશ્વનાર તરીકે રહેલો છું. એટલે કે એ વૈશ્વનાર શું છે? તો કે ભાઈ આપણા ઇન્ટેસ્ટાઇનની અંદર જે આ જ્વલનશીલ પદાર્થ છે એ હાઇડ્રોક્લોરિક એસિડના રૂપમાં રહેલો છે. અને આ જ હાઇડ્રોક્લોરિક એસિડથી આપણે જે કાંઈ પણ ખાઈએ છીએ એ બધી ચીજો આપણને એ પચાવવામાં મદદ કરે છે. આપણી જે ડાયજેસ્ટિવ સિસ્ટમ જે ચાલે છે હાઇડ્રોક્લોરિક એસિડના હિસાબે થાય છે. અને એ જ રીતે આપણે ડાયજેસ્ટિવ સિસ્ટમને બધી આપણી ચાલે છે. હવે તમે મને કહો, આપણામાં કોનામાં શક્તિ છે કે આપણે એસિડ પીએ? આપણે જૈનમાં હોઈએ નહીં ને એની પહેલાથી છે ને આપણા શરીરની અંદર આ હાઇડ્રોક્લોરિક એસિડ હોય છે. તો એ ક્યાંથી આવ્યું હાઇડ્રોક્લોરિક એસિડ? બોલો. આપણે કોઈએ જૈનમાં પછી આપણા કોઈની તાકાત નથી કે આપણે હાઇડ્રોક્લોરિક એસિડના 2 ટીપા બી આપણે પી શકીએ ને અંદર નાખી શકીએ. અને આમાં તો અમુક એમએલના ક્વોન્ટિટીમાં આપણે સારા એવા માત્રામાં કદાચ 100-150 એમએલમાં આ હાઇડ્રોક્લોરિક એસિડ રહેતું હશે આપણા ઇન્ટેસ્ટાઇનમાં. તો એ કોણ નાખવા ગયું? ભગવાન કહે છે ને કે ભાઈ હું જ જઠરાગ્નિ તરીકે વૈશ્વનાર તરીકેમાં રહેલું છું. અને હું શ્વાસ પ્રશ્વાસમાં હવે કોઈ પણ અગ્નિ, જેમ કે હાઇડ્રોક્લોરિક એસિડનું પ્રજ્વલિત હોય એટલે કે અગ્નિના રૂપમાં કન્ટિન્યુઅસલી એ જ હોય છે. તો એના આપણે જાણીએ કે ભાઈ કોઈ પણ આપણે એસિડ અથવા કોઈ પણ અગ્નિને આપણે પ્રજ્વલિત રાખવા માટે શું જોવે? તો કે ઓક્સિજન જોવે અને આપણે કાર્બન ડાયોક્સાઇડથી એનો નાશ થાય એ અગ્નિનો. તો આપણે જે શ્વાસ પ્રશ્વાસની જે આપણી પ્રક્રિયા હોય છે એમાં આપણને શું મળે છે? એકચ્યુઅલી જોવા જઈએ તો આપણે ઓક્સિજન અંદર લઈએ છીએ અને કાર્બન ડાયોક્સાઇડ આપણે બહાર કાઢીએ છીએ. તો આપણી અંદર રહેલી જે જઠરાગ્નિ છે એ કન્ટિન્યુઅસલી જ્વલનશીલ કેવી રીતે રહી શકે છે? તો કે ભાઈ આપણે શ્વાસ દ્વારા જે આપણે ઓક્સિજન અંદર લઈએ છીએ અને કાર્બન ડાયોક્સાઇડ જે બહાર નીકળે છે એ જ આપણે કન્ટિન્યુઅસલી જ્વલનશીલ દે છે. તો ભગવાન શ્રી કૃષ્ણ આપણને એ જ કહે છે કે આપણે શ્વાસ પ્રશ્વાસમાં રહીને, અને આપણા અંદરમાં આપણા 5 પ્રકારના વાયુ હોય છે. કોણ કહેશે કે આ 5 પ્રકારના વાયુ હોય છે આપણા શરીરની અંદર? પ્રાણ, અપાન, સમાન, ઉદાન ને વ્યાન. બરોબર, સરસ માતાજી. તો આ 5 વાયુનું છે ને અલગ અલગ ફંક્શન છે. આપણે જેમ કે ઓક્સિજન, પ્રાણ અને અપાન એટલે કે ઓક્સિજન, કાર્બન ડાયોક્સાઇડનું આપણે ફંક્શન સમજી ગયા. હવે એવી જ રીતે આપણને શું છે, એક આપણને સર્ક્યુલેશન સિસ્ટમમાં મદદ કરે છે એક વાયુ આપણને આપણી ડાયજેસ્ટિવ સિસ્ટમમાં મદદ કરે છે અને એક વાયુ આપણને અલગ અલગ રીતે સર્ક્યુલેશનમાં આપણે એમાં મદદ કરે છે. તો આ 5 પ્રકારના વાયુનો અલગ અલગ ફંક્શન છે. તો એ જ આપણે જે શ્વાસ પ્રશ્વાસમાં ભગવાન આપણને કહે છે કે શ્વાસ પ્રશ્વાસમાં રહીને 4 પ્રકારના અન્નનું. હવે 4 પ્રકારના અન્નનું મતલબ શું? કે ભાઈ આપણે જે કાંઈ પણ ખોરાક ગ્રહણ કરીએ છીએ એ આપણે 4 રીતે લઈ શકીએ. આપણે એક તો શું, ચાવીને, ચબાવીને, ચૂસીને અને ચગડીને. જેમ કે કોઈક ચીજ હોય આપણે મોઢામાં નાખીને એના બટકા કરીને એટલે કે ચાવીને આપણે ખાઈએ. કોઈક ચીજો હોય આપણે મોઢામાં રાખી અને આસ્તે આસ્તે ચગડીએ આપણે અને પછી આપણે એને ગ્રહણ કરીએ. કોઈક ચીજો હોય આપણે સીધી પાણીના રૂપમાં, પ્રવાહીના રૂપમાં લઈ લઈએ આપણે. અને કોઈક ચીજો આપણે કેવી રીતે લઈએ? કઈ ચીજ બાકી રહી? ચાવીને, ચગડીને થઈ ગયું, ચૂસીને. એટલે કે આપણે આસ્તે આસ્તે ચૂસીએ. એટલે ગળી જાવ. તમારે ચગડીને એટલે એમાં ગળી જવું આવી ગયું. અને ચૂસવાનું, જેમ કે આપણે શું છે, જેમ કે કેરીનો દાખલો રહીએ, આપણે કેરીને ક્યારેક આપણે ઘોડીને એમાંથી રસ કેમ આપણે ચૂસીએ આપણે, તો એ રીતે ચૂસવાનું થઈ ગયું. કેરીને સુધારીને ખાઈએ તો આપણે બટકા કરીને ખાઈએ, આપણે ટુકડા કરીને ખાધા આપણે. એવી રીતે 4 પ્રકારે આપણે અન્ન ગ્રહણ કરીએ છીએ. એ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ભાઈ 4 પ્રકારના અન્નને. જી માતાજી બોલો. હા, એટલે ચાટીને અને ચગડીને આમ જોવા જાવ ને તો મોરલેસ સેમ થોડું ઘણું થઈ જાય. આપણે પ્રભુજી હરે કૃષ્ણ. તો જે ચૂસવાનું ખરું ને તો એ હોઠથી થાય, પછી ચાટવાનું જીભથી થાય અને ચાવવાનું દાંતથી થાય અને સીધું એક ગળવાનું. બરોબર ને? એ ગળવાનું, બરોબર. હા, આ પણ યાદ રાખવાની પ્રક્રિયા છે. બહુ સરસ કીધું પ્રભુજી, સરસ રીતે યાદ કીધું આપણે. તો ડેફિનેટલી આ 4 રીતે આપણે ફૂડનું આપણે અન્ન ગ્રહણ કરીએ છીએ.
તો એ પણ પછી અંદર ગયા પછી પચાવવાની પ્રક્રિયા કોણ આપણને મદદ કરે છે? તો કે ભગવાન શ્રી કૃષ્ણ જે વૈશ્વનાથ તરીકે આપણા જઠરાગ્નિમાં રહેલા છે એ જ આપણને મદદ કરે છે. તો આ રીતે અહીંયા જો આપણને ભગવાને આપણને બે સિસ્ટમ બતાવી. એક આપણી રેસ્પિરેટરી સિસ્ટમ બતાવી, શ્વાસ પ્રશ્વાસની પ્રક્રિયામાં ભગવાન આપણને રહેલા છે, કારણ કે શ્વાસ પ્રશ્વાસમાં રહીને આપણને કીધું. પછી આપણે ડાયજેસ્ટિવ સિસ્ટમ એટલે કે જઠરાગ્નિમાં રહેલા છે. બંનેમાં ભગવાનનો આપણને વાસ આવી ગયો અને ભગવાનનું શું ફંક્શન છે, શું રોલ છે એ પણ ભગવાને આપણને બતાવ્યું કે 4 પ્રકારના અન્નને હું પાચન કરું છું. હવે આગળ જોઈએ, હજી ભગવાન શ્રી કૃષ્ણ આપણને બાકી સિસ્ટમ વિશે પણ આપણને બતાવે છે. તો 15મા શ્લોકમાં કહે છે, હું દરેક જીવના હૃદયમાં રહેલો છું. હવે હૃદયનું મેઇન ફંક્શન શું હોય છે? બ્લડ સર્ક્યુલેશન કરવું, ઇમ્પ્યોર બ્લડને પ્યોર કરવું, અને એવી રીતે આપણા આખા શરીરમાં બધા અલગ અલગ અંગોમાં આપણે લોહીને પહોંચાડવું. તો એ ભગવાન શ્રી કૃષ્ણ પોતે કહે છે કે હૃદયમાં હું રહેલું છું. આપણી સર્ક્યુલેશન સિસ્ટમ ચાલે છે શેનાથી? તો કે ભગવાન દ્વારા જ ચાલે છે ને. આજે આપણે ઘણી વાર કહીએ છીએ ને કે ભાઈ હાર્ટ એટેક આવી ગયો. હાર્ટ એટેક આવવું એટલે કે શું? આપણી અંદર રહેલા જે ભગવાન આત્મારૂપી જે છે, આત્મા નીકળી જાય એટલે આપણે એને નામ દઈએ છીએ હાર્ટ એટેક આવી ગયો. પણ એકચ્યુઅલમાં ભગવાન આપણો સાથ છોડી દે છે, આત્મા અને પરમાત્મા રૂપે આપણા હૃદયમાંથી નીકળી જાય છે એટલે આપણે હાર્ટ ફેલ થઈ ગયું, હાર્ટ એટેક આવી ગયો, મૃત્યુ પામ્યો કે એવી રીતે બધું વર્ણવીએ છીએ આપણે. તો એ પણ ભગવાન થકી જ આપણે ચાલે છે, એટલે હૃદયમાં આપણી સર્ક્યુલેશન સિસ્ટમમાં પણ આપણને મદદ કરે છે. અને મારાથી સ્મૃતિ, જ્ઞાન તથા વિસ્મૃતિ આવે છે. તો આ પણ જો આપણી નર્વસ સિસ્ટમ જે છે એમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને આપણી નર્વસ સિસ્ટમનું મેઇન ફંક્શન શું છે? આપણે જેમ કે અત્યારે સાંભળીએ છીએ, આંખેથી જોઈએ છીએ અને આસ્તે આસ્તે આપણા મગજમાં આપણે ઉતારીએ છીએ, જ્ઞાન પ્રાપ્ત કરીએ છીએ, એને યાદ રાખવાની કોશિશ કરીએ છીએ. ફરીથી હું જ્યારે કોઈ પ્રશ્ન પૂછું ત્યારે આપણા મેમોરીમાંથી અથવા બ્રેઇનમાંથી આપણે યાદ કરીને એના જવાબ આપો છો. આ જ બધું ફંક્શન તો આપણું નર્વસ સિસ્ટમનું છે ને. તો ભગવાન આપણને ઈ તો બતાવે છે કે મારાથી સ્મૃતિ, જ્ઞાન તથા વિસ્મૃતિ આવે છે. સ્મૃતિ એટલે યાદ રાખવું. આપણે કોના પ્રતાપે યાદ રાખી શકીએ છીએ? ઘણા વિદ્યાર્થીને તમે જો, એનું બહુ સારું ભણવાનું હોય, 1-2 વાર વાંચે ને એને બધું યાદ રહી જાય. તો એ પણ ભાઈ ભગવાનની જ કૃપા છે એના ઉપર. ભગવાનની કૃપાથી છે તો જ યાદ રાખી શકીએ છીએ. કોઈ વિદ્યાર્થી આપણે જોઈએ છે કે ઘણું બધું યાદ રાખે પણ એક્ઝામ છેલ્લી મોમેન્ટમાં આવે, જેવું એક્ઝામ પેપર આવે બધું ભૂલી જાય. તો એ કહે છે કે ભાઈ વિસ્મૃતિ પણ મારા થકી જ આવે છે. બધી ભગવાનની કૃપા જ છે ને આપણે. અને જ્ઞાન જે પ્રમાણે આપણે ત્યારે બધું જ્ઞાન, ઓકે, કોઈ વચ્ચે બોલ્યું હતું કઈ? હરે કૃષ્ણ. ઓકે, તો જ્ઞાન એટલે કે ભાઈ આ જે બધું અત્યારે જ્ઞાન મેળવવાની આપણે કોશિશ કરી રહ્યા છે, તો એ પણ ભગવાન આપણને કહે છે ને કે ભાઈ મારા હિસાબે જ આવે છે. આપણા બધા સિસ્ટમમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને કેવી રીતે અલગ અલગ રીતે મદદરૂપ થાય છે એ આપણને આ 2 શ્લોકમાં ભગવાન આપણને બતાવી દે છે. હવે આપણને કહે છે કે સર્વ વેદો દ્વારા જાણવા યોગ્ય હું જ છું. ડેફિનેટલી આ બધું આપણે જે જ્ઞાન મેળવવાની કોશિશ કરીએ છીએ, આ બધું ભગવદ્ ગીતાનું જ્ઞાન કયો, ભાગવતમનું જ્ઞાન કયો, આપણા બધા વેદો, ઉપનિષદો, પુરાણો, ઉપનિષદો, આ બધામાં જ્ઞાનનો મતલબ શું છે મેળવવાનો? તો કે ભાઈ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન શ્રી કૃષ્ણને સર્વોચ્ચ છે, સર્વોત્તમ છે, સર્વોપરી છે એ રીતે જાણવા, એની લીલાઓ જાણવી, એના વિશેનું જ્ઞાન મેળવવું, પોતે કેવી રીતે સર્વોપરી છે એ આપણે જાણવું, કેવી રીતે પોતે સર્વોત્તમ છે અને બધી જગ્યાએ વ્યાપક છે, બધી જગ્યાએ એમની હાજરી છે, એ બધું જાણવું આપણે. તો બધાનું લક્ષ્ય તો આપણું ઈ જ છે ને, બધું જાણવાનું, કે ભાઈ ભગવાન શ્રી કૃષ્ણ વિશે આપણે જ્ઞાન મેળવવું અને એને આપણે જાણવાની કોશિશ કરવાની. તો એ જ ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે કે બધા વેદોમાં મેઇન જો આપણે કહીએ ઉદ્દેશ હોય તો કે ભગવાનને જાણવાનો જ છે. અને નિસંદેહ હું જ વેદોનું સંકલન કરતા છું. ડેફિનેટલી આ વેદ મૂર્તિ બધા જે આપણા ગ્રંથો છે એનું સંકલન કરતા કોના દ્વારા થયેલું છે? ભગવાન દ્વારા થયેલું છે. અને ભગવાન જ એનું આપણને કહે ને કે રક્ષણ બી કરે છે. આપણા શાસ્ત્રોમાં એવી બધી ઘણી બધી આપણે ઘટનાઓને બધું જાણીએ છીએ કે ભાઈ બ્રહ્માજીના હૃદયમાં હિરણ્યક્ષ જઈને આપણે બધા વેદોનું આપણે કહે ને કે ભાઈ ઓલો શું કરે, હેક કરી લે છે આપની ભાષામાં આપણે. તો બસ ભગવાન એનું રક્ષણ કરે છે. પછી ભગવાન એના માટે ખાસ એક અવતાર લે છે અને એવી રીતે બધા વેદોનું રક્ષણ કરે છે. તો ડેફિનેટલી ભગવાન એના સંકલન કરતા બી છે, રક્ષણ કરતા બી છે. એટલે કે આ રીતે ભગવાન આપણને બતાવે છે કે આ બધા વેદોના જ્ઞાન પણ પોતાના દ્વારા જ ઉત્પન્ન થયેલું છે અને પોતે સંકલન કરેલું. જ્ઞાન ચોરી લે ને એગ્રીવ ને. ઓકે, હા બરાબર અક્ષય પ્રભુજી, ધન્યવાદ. હા એટલે હેકિંગ કરવાને હાઈગ્રીવ કે ને કંઈક, બરાબર. ઓકે. અને સર્વ વેદોનો જ્ઞાતા પણ હું છું. ડેફિનેટલી જો સંકલન કરતા હોય, રચયિતા હોય, રક્ષણ કરતા હોય તો એ કોણ હોય? જે પોતે જાણતા હોય એ જ બધું કરે ને. જેને જાણતા જ ન હોય એ ક્યાંથી એના સંકલન કરતા બની શકે ને રચય કરતા બની શકે? તો આ રીતે ભગવાન આપણને બતાવે છે.
હવે આપણને ભગવાન 16, 17 અને 18માં શ્લોકમાં આપણને બતાવશે કે જે આ અધ્યાયનું આપણે નામ છે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર યોગ એટલે કે પુરુષોત્તમ યોગ, એના સંદર્ભમાં પોતાની પરિભાષા આપશે અને પોતે કેવી રીતે સર્વોચ્ચ, સર્વોત્તમ અને સર્વ મહાન છે એ આપણને બતાવશે. તો 16મા શ્લોકમાં ભગવાન આપણને કહે છે જીવના 2 પ્રકાર છે. જીવ એટલે કે શું? આત્મા. અને આત્માના 2 પ્રકાર. કયા 2 પ્રકાર? તો કે ચ્યુત અને અચ્યુત. ચ્યુત એટલે કે શું? હરે કૃષ્ણ. અચ્યુત અને અચ્યુતની પરિભાષા કોઈ આપણને આપી શકે? ચ્યુત એટલે જેનું પતન થાય ને અચ્યુત એટલે જેનું ક્યારેય પતન ન થાય. બરોબર. એકદમ સરળ શબ્દોમાં અક્ષય પ્રભુજીએ કીધું, એકદમ બરોબર સચોટ જવાબ છે કે ભાઈ ચ્યુત એટલે કે પતનશીલ. હા, ક્ષર અને અક્ષર. એ ભગવાન આપણને આગલા શ્લોકમાં બી બતાવશે. આ એના બીજા નામ તરીકે પણ આપણે વર્ણવી શકીએ અને જોઈ શકીએ. હેમાંગી માતાજી એટેન્ડન્સ લિંક મૂકી દીધી છે, તો બધાને વિનંતી કે એટેન્ડન્સ ભરી દઈએ. આપણે થોડોક અડધી સેકન્ડ જેટલો પોઝ કરી લઈએ. માં પ્રભુજી આપણે કોરોનાનું ઉદાહરણ લઈ શકીએ ને, ઓક્સિજન તો હતો જ હવામાં ત્યારે, પણ આપણે લઈ ના શક્યા, એટલે પ્રભુ કૃપા વગર તો આપણે એ બી નથી કરી શકતા. એકદમ સચોટ દાખલો આપ્યો. જી માતાજી, બરોબર છે, સાચી વાત છે. ઓક્સિજન તો હવામાં બધે મળતો હતો, તેમ છતાં પણ આપણે શ્વાસ લેવામાં આપણને તકલીફ થતી હતી. ઓકે, ચાલો. શું કહેશો? કોણ કહે છે? પૈસાના ભાવે સર પ્રભુજી મળતા હતા. હા, બરોબર. ઓકે, ચાલો. આઈ હોપ કે બધાને એટેન્ડન્સ ભરાઈ ગઈ હશે. આપણે આગળ વધીએ. તો આ રીતે ભગવાન આપણને બતાવે છે કે જીવ અથવા તો આત્માના 2 પ્રકાર છે, ચ્યુત અને અચ્યુત. અને ચ્યુત એટલે કે પતનશીલ અને અચ્યુત એટલે કે જેનું પતન ન થાય. તો કે આ ભૌતિક જગતમાં જે પ્રત્યેક જીવ જે છે એટલે કે ચ્યુત અથવા પતનશીલ હોય છે. કેવી રીતે પતનશીલ હોય છે? આપણે જે ગઈકાલે 14મો અધ્યાય છે, ગઈકાલે નહીં પણ આપણે આની પહેલા જયારે 14મો અધ્યાય ગુણોત્તર વિભાગ યોગ કમ્પ્લીટ કર્યો, એના સંદર્ભમાં આપણે જાણ્યું હતું ને કે ભાઈ મનુષ્ય જીવન મળ્યા પછી પણ જો આપણે એનો સદુપયોગ ન કરીએ, એનું લક્ષ્ય ન આપણે જાણીએ અને એવી રીતે તમો ગુણમાં જો આપણે જિંદગી આપણી કાઢી નાખીએ, તો ડેફિનેટલી ભગવાન આપણને કહે છે કે ભાઈ આપણે નીચેના લોકમાં અથવા નરક યોનિમાં અથવા આપણને પશુ યોનિ મળી શકે. તો આ રીતે આપણે આપણી આત્માનું જ આપણે અધપતન કરીએ છીએ અથવા તો પતિ થાય છે. તો ઈ સેન્સમાં અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આ ભૌતિક જગતમાં અથવા તો મૃત્યુ લોકમાં અથવા તો આ મટીરિયલ વર્લ્ડમાં જેટલા બી જીવો જે છે એ બધા પતનશીલ છે. અને પતનશીલ ઈ સેન્સમાં કે જો પોતાનું લક્ષ્ય ન જાણીને પોતે આગળ ન વધી શકે, તો એ રીતે પોતાનું પતન થાય છે. અને આધ્યાત્મિક જગતમાં પ્રત્યેક જીવ અચ્યુત કહેવાય છે. આધ્યાત્મિક જગત એટલે કયું જગત? તો કે ભાઈ ડેફિનેટલી આપણી બધા જે ઉપરના લોકો છે ઈ, અને એનાથી સર્વોપરી જે ભગવાનનો લોક આવેલો છે નહીં. તો એકચ્યુઅલી જે ભગવાનનું જે ધામ જે છે ને, જે ભગવાન આપણને આ અધ્યાયમાં વર્ણવ્યું, એના સંદર્ભમાં ભગવાન આપણને નિર્દેશ કરીને કહે છે. કારણ કે ભગવાન આપણને શું બતાવ્યું હતું? આ જ અધ્યાયમાં આપણે જાણ્યું હતું ગઈકાલે કે જે મારા ધામમાં પહોંચી જાય છે એ ફરીથી પાછો અહીંયા આવતો નથી. એટલે કે ઈ સેન્સમાં એ ત્યાં ભગવાનના ધામમાં પહોંચીને અચ્યુત થઈ જાય છે. અને આ મૃત્યુ લોકમાં જે કાંઈ પણ જે જીવ છે બધા ચ્યુત એટલે કે પતનશીલ છે. અને આસ્તે આસ્તે જો એટલે કે પતનશીલનો મતલબ 2 રીતે આપણે લેવાનો છે. એક તો શું, એની નીચેની ગતિ બી થાય અને ઉપરની ગતિ બી થઈ શકે. હોઈ શકે મનુષ્ય જીવન તરીકે એને પોતાનો સદુપયોગ કર્યો, બહુ પુણ્ય ને બધું કર્યો, તો એને સ્વર્ગલોક અથવા ઉચ્ચતર લોક મળે, જે આપણને ભગવાને 14મા અધ્યાયમાં બતાવ્યું. પણ 14મા અધ્યાયમાં જે પ્રમાણે બતાવ્યું એ પ્રમાણે પણ આપણને ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે? જ્યારે એની અવધિ પૂરી થાય છે, ફરીથી પાછળ મૃત્યુ લોકમાં આવવું જ પડે છે. એટલે કે ફરીથી પાછું પતન થઈ જ ગયું ને. એટલે કે ઉપર સ્વર્ગ લોકમાં પહોંચ્યા પછી પણ આપણે અહીંયા નીચે આવવું પડે છે, જ્યારે આપણા પુણ્યની અવધિ પૂરી થઈ ગઈ. એટલે કે જેમ આપણે દાખલો લીધો હતો ને કે ભાઈ આપણા વિઝા પૂરા થઈ જાય, ફરીથી પાછા આવવું પડે એ રીતે. જી ચંદ્રિકા માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી, બીજા અધ્યાયમાં એ પતનના 8 કારણો આપ્યા છે ને, આપણે ઓલા શ્લોકમાં ધ્યાય તો વિશે સંગસ્ત સુખ ચાહે. બરાબર, સરસ માતાજી. હા, એ પણ આપણને સમજાયું હતું. તો ડેફિનેટલી આ રીતે આપણે જાણી શકીએ છીએ કે આ મૃત્યુ લોકમાં જે બધી આત્મા જે છે પતનશીલ છે, અને આધ્યાત્મિક જગતમાં બધા જીવ અચ્યુત અથવા તો નોન પતનશીલ આપણે કહી શકીએ. હવે ભગવાન આપણને 17મા શ્લોકમાં બતાવે છે આ બંને ઉપરાંત એક પરમ પુરુષ પરમાત્મા છે. ક્યાં બંને ઉપરાંત?
તો કે ભાઈ ચ્યુત અને અચ્યુત આત્મા ઉપર, જેઓ સાક્ષાત અવિનાશી છે, એમનો ક્યારેય નાશ નતો થતી, અનાદિકાળથી છે, અને જેઓ ત્રણેય લોકમાં પ્રવેશ કરીને તે સર્વનું પાલન કરી રહ્યા છે. ત્રણેય લોકમાં કેવી રીતે પ્રવેશ થયા છે આપણે ઓલરેડી બધી ચીજ જાણી ગયા છે. આજમાં જ આપણે આગલા શ્લોકમાં જ બતાવ્યું, આજે 12મા શ્લોકમાં જ આપણને કે ભાઈ હું દરેક ગ્રહમાં પ્રવેશ કરું છું. અને પછી આપણને કેવી રીતે આપણા સર્વનું પાલન કરી રહ્યા છે, તો કે ભાઈ આપણને સૂરજનો પ્રકાશ મળી રહ્યો છે, ચંદ્રનો છાંયો મળી રહ્યો છે, હવા મળી રહી છે, પાણી મળી રહ્યું છે, આપણા શરીરની અંદર પણ ભગવાનનો વાસ છે, અને કેવી રીતે આપણું શરીરમાં પણ બધી ક્રિયાઓમાં ભગવાનનો આપણને સહભાગી થાય છે. એટલે કે બધી રીતે જો આપણે જોઈએ તો ભગવાન આપણા કેવી રીતે ધારણ કરતા, પોષણ કરતા, પાલન કરતા છે. કારણ કે ઈ ચંદ્રના પ્રકાશથી બધી વનસ્પતિઓનો રસ આપણને પ્રદાન થાય છે, વનસ્પતિઓ ઉગે છે, એ આપણે ગ્રહણ કરીએ છીએ, એટલે આપણને ખાવાનું પણ મળે છે. તો આવી રીતે ભગવાનની જે અલગ અલગ શક્તિઓ જે છે એ શક્તિઓ દ્વારા કેવી રીતે આખી સૃષ્ટિનું પોતે આમ કે સાયલેન્ટલી બધું સરસ મજાનું સંચાલન ને બધું સંભાળી રહ્યા છે. એટલે કે આપણા ધારણ કરતા છે, ધારણ કરતા કેવી રીતે, તો કે ભાઈ હવામાં બધા ગોળા જે તરતા જે છે એ પણ ભગવાનની શક્તિ છે, બધું ધારણ કરીને પોતે રહેલા છે. પોષણ કરતા કેવી રીતે, તો કે ભાઈ એમનો સૂર્ય અને ચંદ્રના પ્રકાશ દ્વારા બધી વનસ્પતિઓ ઉગે છે અને આપણે એને ખાઈએ છીએ. પછી પાલન કરતા બી કેવી રીતે, તો કે આપણા શરીરની પણ અંદર રહીને આપણા બધા અલગ અલગ સિસ્ટમનું પોતે સંચાલન કરે છે. એવી રીતે આપણે જાણી શકીએ કે આપણા ધારણ કરતા, પોષણ કરતા, પાલન કરતા ભગવાન શ્રી કૃષ્ણ જ બધું છે. એના વગર આપણે એક ડગલું તો શું, એક આંખનું પલક પણ આપણે મીચી નથી શકતા. આપણે આ રીતે ભગવાન આપણને સમજાવે છે કે પોતે કેવી રીતે પરમ પુરુષ છે. અને એ જ હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને 18મા શ્લોકમાં ક્લિયર કરે છે, હું ક્ષર તથા અક્ષર બેઉથી પર છું. એટલે કે ચ્યુત અને અચ્યુત જે છે એના બીજા નામ તરીકે આપણે જો જાણીએ તો એનું બીજું નામ શું, ક્ષર અને અક્ષર. એટલે કે ક્ષર એટલે કે શું, જેમાં ઘસારો થાય, જે અથવા નીચે પડે, ઉપર પડે ને બધું થાય. અને અક્ષર એટલે કે શું, જેમાં કોઈ જાતનો ઘટાડો ન થાય, કોઈ જાતનો ઘસારો ન થાય, અને ક્યારેય એનું પતન બી ન થાય. એટલે કે એવી રીતે આ ચ્યુત અને અચ્યુતના બીજા નામ તરીકે ક્ષર અને અક્ષર બેઉથી પર છું, અને તેથી હું સર્વોત્તમ છું. તે કારણે હું જગતમાં તથા વેદોમાં પરમ પુરુષ તરીકે પ્રખ્યાત છું. એટલે કે હવે આવી રીતે ભગવાન આપણને પોતાની વ્યાખ્યા આપે છે અને કહે છે કે પોતે કેવી રીતે સર્વોચ્ચ છે, સર્વોત્તમ છે, સર્વોપરી છે. એ બધી ચીજ આપણને સમજાવી, અને કેવી રીતે પોતે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે, જે આપણા અધ્યાયનું નામ છે પુરુષોત્તમ યોગ તરીકે, પોતાની પરિભાષા આપે છે આપણને. અને કેવી રીતે પોતે એવી રીતે પ્રસ્થાપિત થયેલા છે, જે આપણા શાસ્ત્રોમાં, વેદોમાં, બધામાં આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ સંદર્ભમાં આવી રીતે વર્ણન થયેલું છે કે ભગવાન જ આપણે સર્વોપરી છે, સર્વોચ્ચ છે અને સર્વોત્તમ છે. અને એકમાત્ર જે છે જેમાંથી બધું આપણે બધી ચીજો ઉદ્ભવે છે. હવે ભગવાન આપણને 19મા શ્લોકમાં બતાવે છે, આ બધું જ્ઞાન જાણ્યા પછી એ છે કે જે કોઈ મનુષ્ય સંશય રહિત થઈને, એટલે કે વિધાઉટ એની ડાઉટ, હવે કોઈ આપણા મનમાં ડાઉટ રહેવા જ ન જોઈએ. આપણે એક ચીજ પણ આપણે પોતાના હિસાબે નથી કરી શકતા. બધી જગ્યાએ આપણને ભગવાનનો આપણને સહકાર જોવે છે, ભગવાનની મદદ જોવે છે, ભગવાનનો સાથ જોવે છે, ભગવાનની મરજી જોવે છે, ભગવાનની કૃપા જોવે છે. એના વગર આપણે શું કરવાના છે બોલો? કોઈ આપણામાં પાસે ક્ષમતા છે, આપણામાં કોઈ કેપેસિટી છે, કોઈ આવડત છે, બુદ્ધિ કયો, આ કયો, તે કયો, બધું ભગવાન થકી જ છે આપણે. એટલે કે હવે આપણા મનમાં કોઈ જાતનો ડાઉટ, કોઈ જાતના કિંતુ પરંતુ, કોઈ જાતના ઇફ એન્ડ બટ નો રહેવા જોઈએ. અને એવી જ રીતે ભગવાન સર્વોચ્ચ, સર્વોપરી અને સર્વોત્તમ છે એ માની, એટલે કે મને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે જાણે છે, તે બધું જાણનારો છે. કારણ કે આ એક મહત્વની ચીજ જો આપણે જાણી લઈએ ને, આપણે કહી શકીએ કે ભાઈ આપણા વેદો અને બધાનું આપણે જ્ઞાન મેળવી લીધેલું કહેવાય. જે ઈ ભગવાન આપણને આ અંતમાં આપણને છેલ્લા શ્લોકમાં આપણને બતાવશે. અને માટે હે ભરતપુત્ર, તે મનુષ્ય, કોણ મનુષ્ય? કે જે આવી રીતે ભગવાનને સર્વોપરી, સર્વોચ્ચ અને સર્વોત્તમ જાણી ગયા છે. એકલા ભગવાન શ્રી કૃષ્ણ એક જ છે, એના સિવાય આપણે કાંઈ નથી. અને ઈ મનુષ્ય મારી પૂર્ણ ભક્તિમાં પરોવાઈ જાય છે. એટલે કે આ બધું જાણીને પછી હવે એને કરવાનું શું? એને એપ્લાય તો કરવાનું ને. તો એપ્લિકેશન પાર્ટ શું છે? તો કે ભાઈ ભગવાનની ભક્તિ કરવાની છે. આપણે ભગવાનના નિત્ય દાસ છીએ, અને નિત્ય દાસ તરીકે આપણે આપણી ફરજ નિભાવવાની છે. એ જ આપણો ધર્મ છે. ભગવાનની ભક્તિ કરવી, ભગવાનની આપણે સેવા કરવી, ભગવાનનું સ્મરણ કરવું, ભગવાનનું ચિંતન કરવું, ભગવાનને યાદ કરવા, ભગવાનને નિરંતર આપણા સ્મૃતિમાં રાખવા, એ જ આપણો ધર્મ છે. આપણે તો એ જ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે મારી પૂર્ણ ભક્તિમાં પરોવાઈ જાય છે. એટલે કે આ રીતે ભગવાન આપણને બતાવે છે કે બુદ્ધિમાન મનુષ્ય કોણ હોય છે, અને કેવી રીતે પોતે સંશય રહી ભગવાનને જાણીને ભગવાનની ભક્તિમાં પરોવાય છે. હવે છેલ્લા અંતિમ શ્લોકમાં આપણને ભગવાન કહે છે, હે નિષ્પાપ, આ વૈદિક શાસ્ત્રોનો સર્વાધિક ગુપ્ત ભાગ છે, તે મેં હવે પ્રગટ કર્યો છે. કયો સર્વાધિક ગુપ્ત ભાગ છે? જે આપણને આગલા શ્લોકમાં બતાવ્યું ને,
કે ભગવાન જ પોતે પૂર્ણ પુરુષોત્તમ, સર્વોપરી, સર્વોચ્ચ અને સર્વોત્તમ છે. એના સિવાય બીજું કાંઈ નથી. બધા વેદોનો સારાંશ એ જ છે કે ભગવાન શ્રી કૃષ્ણને જાણવા. કેવી રીતે જાણવા? તો કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે જાણવા. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કોણ છે? તો કે સર્વોપરી, સર્વોચ્ચ અને સર્વોત્તમ છે. ફરીથી હું વારે ઘડી આ બધા શબ્દો રિપીટ કરું છું કે જેથી કરીને આપણા માઇન્ડમાં એકદમ સરસ રીતે ઇન્સ્ટોલ થઈ જાય અને એ જ્ઞાન મેળવી લઈએ. તો જ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આ સર્વાધિક ગુપ્ત જ્ઞાન છે બધા વેદો અને બધા શાસ્ત્રોનું. અને એ ભગવાને આપણને બતાવી દીધું. અને જે કોઈ મનુષ્ય આને સમજી જાય છે, એટલે કે આ ચીજ જો આપણે સરસ રીતે સમજી લઈએ, ફક્ત આ 2 લાઈન આપણે સરસ રીતે આપણા માઇન્ડમાં બેસાડી દઈએ તો તે બુદ્ધિમાન થઈ જશે. એટલે કે ભગવાનને આવી રીતે સમજવા ને એ જ આપણી બુદ્ધિમત્તા છે. બાકી ભૌતિક દુનિયાની કોઈ ડિગ્રી લઈને આપણે જો સમજી લઈએ કે ભાઈ હું જ્ઞાની છું, બહુ પંડિત છું, બહુ બુદ્ધિમાન થઈ ગયો છું, તો એ બુદ્ધિમાન નથી. ઇવન હું તો કહું છું કે શાસ્ત્રોનું પણ આપણે પૂરેપૂરું જ્ઞાન લઈ લઈએ, બધા શાસ્ત્રોનું આપણે પઠન કરી લઈએ, અધ્યયન કરી લઈએ, ઘણા બધા શ્લોકો આપણે મુખસ્થ કરી લઈએ, બધું જ્ઞાન મેળવી લઈએ, પણ અંતમાં આપણે એમ ન કહી શકીએ કે ભગવાન જ પોતે સર્વોપરી, સર્વોચ્ચ અને સર્વોત્તમ છે અને એ જ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે. એમનામાંથી જ બધું આવેલું છે, એમના સિવાય બીજું કાંઈ જ નથી. જો આ ચીજ પણ એ બધું જ્ઞાન પ્રાપ્ત કરીને પણ આપણે ન બોલી શકીએ અથવા ન આપણે સમજી શકીએ તો એ બધું જ્ઞાન આપણે કહી શકીએ કે બેકાર છે. આના સંદર્ભમાં જેમ આપણે કહીએ ને કે ભાઈ અલગ અલગ લોકોમાં શું હોય છે, પોતાની જાતને કોઈક નવા ભગવાન ઉભા કરે છે. કોઈક લોકો શું હોય છે, નિરાકાર નિર્વિશેષ રૂપમાં પ્રવૃત્ત થઈ જાય છે. કોઈ કહે છે કે ના ભાઈ ભગવાન શ્રી કૃષ્ણ તો એક ઐતિહાસિક પુરુષ હતા. આવું બધા પોતાના અલગ અલગ અર્થઘટન કાઢે છે. બહુ પોતે પોતાની જાતને પંડિત બતાવે છે. ઘણા બધા શ્લોકો મુખસ્થ આપણને બતાવે છે, પણ એનો મેઇન સારાંશ, એનું જે મેઇન એસેન્સ શું છે? તો કે ભાઈ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન શ્રી કૃષ્ણ જ એક છે. ઈ સર્વોપરી છે, ઈ સર્વોચ્ચ છે, ઈ સર્વોત્તમ છે. આપણે એના દાસ છીએ અને આપણે એની ભક્તિ કરવાની છે. એ જ આપણો એકમાત્ર ધર્મ છે. આટલું 2 લાઈન 3 લાઈન આપણે સમજવાની છે તો આપણે બુદ્ધિમાન કહેવાય. પણ બધા પંડિતો આપણે થઈ જઈએ તો અને આ બધું જો ન સમજી શકીએ તો પણ આપણે બુદ્ધિમાન કહેવાય નહીં. અને પછી કહે છે કે જો આવી રીતે બુદ્ધિમાન થઈ જશે તથા તેના પ્રયાસો સંપૂર્ણ થઈ જશે. ક્યાં પ્રયાસો? તો કે આગલા શ્લોકમાં ભગવાને આપણને શું કીધું કે મારી સંપૂર્ણ રીતે ભક્તિમાં પરોવાઈ જશે. તો એ આપણા પ્રયાસો છે, આપણા એફર્ટ છે, આપણી મહેનત છે. અને એ જયારે આપણે પ્રયાસો કરીએ છીએ ત્યારે સંપૂર્ણ થઈ જશે. એનો મતલબ શું? તો કે ભગવાનની પ્રકૃતિ પામશું, ભગવાનના જેવો દિવ્ય સ્વભાવ પામશું, ભગવાનના ધામમાં જશું અને ત્યાં જઈને આપણે ભગવાનની સરસ રીતે સાનિધ્યમાં રહેશું અને ભગવાનની સેવા ભક્તિ કરશું અને ફરીથી પાછું આપણે અહીંયા આવવું નહીં પડે. તો આ જ બધા આપણા એફર્ટ છે, આ જ આપણા પ્રયાસો છે, આ જ આપણી મહેનત છે. એટલે કે એ જ રીતે આપણે ભક્તિમાં પરોવવાનું છે અને ભગવાનને પ્રાપ્ત કરવાનો આપણો જીવનનું એકમાત્ર, મનુષ્ય જીવનનું એકમાત્ર જો લક્ષ્ય હોય આપણે તો કે ભગવાનને આપણે પ્રાપ્ત કરવા છે. એટલે કે આવી રીતે આપણા પ્રયાસો બધા સંપૂર્ણ થઈ જશે. તો આ રીતે આપણો અહીંયા 15મો અધ્યાય કમ્પ્લીટ થાય છે. વાંચા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. શ્રીલ પ્રભુપાદ કી જય. શ્રી રાધા ગોવિંદ પ્રણામ. ઓકે, તો ફરીથી એકવાર એક સૂચના આપી દઉં છું જે પ્રમાણે સવારે ડિસ્કસ થયું હતું ક્લાસ શરૂ થયા પહેલા કે અથવા ત્યારે કે ભાઈ આવતીકાલે આપણે અડધી કલાક વહેલા જોડાશું. એ પ્રમાણે કીર્તિમાન પ્રભુજી અને હેમાંગી માતાજી વોટ્સએપ ગ્રુપમાં મેસેજ બી મૂકી દેશે. શું કામ અડધી કલાક જોડાશું? કારણ કે આવતીકાલે આપણે 16મો અધ્યાય શરૂ કરશું અને આપણે 24 શ્લોક આપણે કમ્પ્લીટ કરી લેશું. શું કામ? તો કે ભાઈ પરમ દિવસે પછી જયારે આપણે ધૂળેટી છે એ દિવસે આપણે બ્રેક લેશું અને ધૂળેટીના પછીના દિવસથી એટલે કે મંગળવારે આપણે 17મો અધ્યાય શરૂ કરશું. તો ફરીથી બધાને આ જાણ કરી દઈએ, વિદિત કરી દઈએ જો કોઈ સ્ટાર્ટિંગમાં ન જોડાણા હોય તો. અને એ પ્રમાણે યાદ રાખીને જોડાઈ જઈશું. જી પ્રભુજી, હા 5:30. હા, ઓકે. તો બધાને વિનંતી છે કાલે અડધી કલાક વહેલા જોડાઈ જજો. રવિવાર છે એવું નહીં સમજતા કે મોડા ઉઠવાનું છે, આરામથી ઉઠશું. બધાને વિનંતી અડધી કલાક જોડાઈ જજો વહેલા. ઓકે, આપણી પાસે 2-3 મિનિટ ટાઈમ છે કારણ કે મને 5-1 મિનિટનો બ્રેક જોશે. આના પછી આપણે બ્રીજ ક્લાસ છે એટલા માટે